નમસ્કાર મિત્રો, વેદમિયા ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો અંગ્રેજી શીખીએ સિરીઝમાં આજે મિત્રો આપણે રાઇમિંગ વર્ડ્સ જોઈશું. રાઇમિંગ વર્ડ્સ એટલે સરખા ઉચ્ચારવાળા શબ્દો ભાગ 9 જોઈશું. મિત્રો ચાલો અંગ્રેજી શીખીએ સિરીઝને તમે સરસ પ્રોત્સાહન આપ્યું છે એ બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, આજે આપણે એક સરખા 3 શબ્દો જોવાના છીએ. તો પ્લીઝ મિત્રો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલુ શરૂ કરીએ. રાઇમિંગ વર્ડ્સ પાર્ટ 9. કેટ, સેટ, બેટ. એટલે તમે જોઈ શકો છો કેટ તો એટ, સેટમાં પણ જુઓ છો સેટ તો એટ, અને બેટમાં પણ જોઈ શકો છો બેટ તો એટ. તો મિત્રો તમે જોઈ શકો છો કે કેટ, સેટ અને બેટમાં સરખો ઉચ્ચાર છે એટ. મિત્રો બીજો શબ્દ જોઈશું બોલ, ફોલ અને ટોલ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં બોલ તો પાછળ બોલાય છે ઓલ, ફોલમાં પણ તમે જોઈ શકો છો ફોલ તો એમાં પણ બોલાય છે ઓલ, અને ટોલ તો એમાં પણ બોલાય છે ઓલ. તો ત્રણમાં પણ રાઇમિંગ વર્ડ્સ કયો છે મિત્રો? સરખા ઉચ્ચારવાળો શબ્દ છે ઓલ. તો પહેલો છે કેટ, સેટ અને બેટ, બીજો છે બોલ, ફોલ અને ટોલ. આગળના શબ્દો જોઈશું રાઇટ, કાઇટ અને હાઇટ. તો મિત્રો રાઇટ તો એમાં તમે જોઈ શકો છો કે પાછળ ઈટ બોલાય છે, કાઇટ એમાં પણ જોઈ શકો છો કે ઈટ બોલાય છે, અને હાઇટ એમાં પણ જુઓ છો કે ઈટ બોલાય છે. તો રાઇટ, કાઇટ અને હાઇટ રાઇમિંગ વર્ડ્સ છે. ઓવલ, ટોવેલ અને ગ્રાઉલ. તો મિત્રો આમાં તમે જોઈ શકો છો પાછળ ઉલ બોલાય છે ઓલ, આઉલ, ટાઉલ અને ગ્રાઉલ. તો પાછળ મિત્રો તમે જોઈ શકો છો કે ઉલ બોલાય છે તો આઉલ, ટાઉલ અને ગ્રાઉલ એકબીજાના રાઇમિંગ વર્ડ્સ છે. આગળ જોઈશું બોર, ફોર અને રોર. તમે મિત્રો જોઈ શકો છો કે પાછળ બોરમાં બોર તો ઓર બોલાય છે, ફોર એમાં પણ ઓર બોલાય છે, અને રોર એમાં પણ ઓર બોલાય છે. તો બોર, ફોર અને રોર. આગળ જોઈશું મિત્રો રોક, ચોક અને હોક. તમે જોઈ શકો છો કે રાઇમિંગ વર્ડ ક્યાં છે? સમાન ઉચ્ચારવાળા શબ્દો ક્યાં છે? તો રોક પાછળ બોલાય છે ઓક, પછી છે ચોક એમાં પણ જોઈ શકો કે ઓક બોલાય છે, અને હોક તો એમાં પણ બોલાય છે ઓક. તો મિત્રો રોક, ચોક અને હોક રાઇમિંગ વર્ડ્સ છે. આગળ જોઈશું વન, ઘન અને વન. મિત્રો તમે જોઈ શકો છો કે આને પણ વન કહેવાય છે અને આને પણ વન કહેવાય છે. સ્પેલિંગ જુદા છે અને અર્થ પણ જુદા જુદા થાય છે, પણ ઉચ્ચારણ એક જ થાય છે. તો વન પાછળ અન બોલાય છે, ઘન એમાં પણ પાછળ અન બોલાય છે, અને વન એમાં પણ પાછળ અન બોલાય છે. તો રાઇમિંગ વર્ડ્સ છે. આગળ જોઈશું ફેસ, પ્લેસ અને રેસ. તો પાછળ બોલાય છે એસ. ફેસ તો એસ છે, પ્લેસ અને રેસ. તો વન, ગન અને વન, ફેસ, પ્લેસ અને રેસ. બોટ, કોટ અને ફ્લોટ. તો તમે જોઈ શકો છો મિત્રો બોટ, કોટ અને ફ્લોટ. શું બોલાય છે પાછળ? બોટ પાછળ બોલાય છે ઓટ, કોટ એમાં પણ પાછળ તમે જોઈ શકો છો ઓટ બોલાય છે, અને ફ્લોટ FLOAT ફ્લોટ એમાં પણ પાછળ ઓટ બોલાય છે. તો રાઇમિંગ વર્ડ્સ છે ઓલ, બોલ અને કોલ. તો ઓલ પાછળ ઓલ બોલાય છે, બોલ એમાં પણ પાછળ ઓલ બોલાય છે, અને કોલ એમાં પણ પાછળ ઓલ બોલાય છે. તો ઓલ, બોલ અને કોલ રાઇમિંગ વર્ડ્સ છે. આગળ જોઈશું કે ગેવ, ગેવ અને સેવ. એક જ ઉચ્ચારવાળા શબ્દો છે, સમાન પ્રાસવાળા શબ્દો છે, રાઇમિંગ વર્ડ્સ છે. કેવ પાછળ બોલાય છે એવ, ગેવ એમાં પાછળ બોલાય છે એવ, અને પછી છે સેવ તો એમાં પણ બોલાય છે એવ. તો કેવ, ગેવ અને સેવ. આગળ જોઈશું જમ્પ, બમ્પ અને લંપ. સરખા ઉચ્ચારવાળા શબ્દો છે જમ્પ, બમ્પ અને લંપ. તો
જમ્પ તો અંદર બોલાય છે અમ્પ. બમ્પ એમાં પણ બોલાય છે અમ્પ. અને પેલે બોલાય છે લંપ એમાં પણ બોલાય છે અમ્પ. તો જમ્પ, બમ્પ અને લંપ એકબીજાના રાઇમિંગ વર્ડ્સ છે. આગળ જોઈશું મિત્રો ડે, સ્ટે અને હે. ડે, સ્ટે, હે. ડે પાછળ બોલાય છે એ. સ્ટે એમાં પણ બોલાય છે એ. અને હે એમાં પણ બોલાય છે એ. આગળ જોઈશું હોલ, મોલ અને સ્ટોલ. તો હોલ તો પાછળ બોલાય છે ઓલ. મોલ એમાં પણ તમે જોઈ શકો છો પાછળ બોલાય છે ઓલ. અને સ્ટોલ એમાં પણ તમે જોઈ શકો છો કે પાછળ બોલાય છે ઓલ. તો હોલ, મોલ અને સ્ટોલ, ડે, સ્ટે અને હે રાઇમિંગ વર્ડ્સ. હોટ, નોટ અને કોટ. તો એમાં પણ તમે જોઈ શકો છો કે હોટ તો પાછળ બોલાય છે ઓટ. નોટ એમાં પણ બોલાય છે ઓટ. અને કોટ એમાં પણ બોલાય છે ઓટ. તો હોટ, નોટ અને કોટ. આગળ જોઈશું કુક, લુક, હુક. તો કુક તો પાછળ બોલાય છે ઉક. લુક એમાં તમે જોઈ શકો છો કે ઉક બોલાય છે. અને હુક એમાં પણ તમે જોઈ શકો છો કે ઉક બોલાય છે. તો કુક, લુક અને હુક એકબીજાના રાઇમિંગ વર્ડ્સ છે. તો હોટ, નોટ અને કોટ, લુક, કુક અને હુક રાઇમિંગ વર્ડ્સ. આગળ જોઈશું સીડ, ફીડ અને વીડ. તો સીડ તો બોલાય છે ઈડ, સીડ. પછી છે ફીડ તો ઈડ બોલાય છે ફીડ. અને વીડ એમાં પણ તમે જોઈ શકો છો ઈડ બોલાય છે. તો ત્રણેય ઉચ્ચારમાં ઈડ બોલાય છે. સીડ, ફીડ અને વીડ. મિત્રો બીજા કોઈ આવા રાઇમિંગ વર્ડ્સ તમે જાણતા હો તો તમે કોમેન્ટ બોક્સમાં અમને લખી શકો છો. એક જ સરખા ઉચ્ચારવાળા શબ્દો. મેપ, સેપ અને લેપ. તો મેપ, એપ, એમએપી મેપ. સેપ, એસએપી સેપ અને એલએપી લેપ. તમે જોઈ શકો છો કે મેપ તો એપ, સેપ, એસએપી એપ અને એલએપી લેપ. તો મેપ, સેપ અને લેપ પાછળ એપ બોલાય છે. સ્કીપ, એસકેઆઈપી સ્કીપ, ડીઆરઆઈપી ડ્રીપ અને એલઆઈપી લીપ. સ્કીપ, ડ્રીપ અને લીપ. તો સ્કીપ તો પાછળ બોલાય છે ઈપ. ડ્રીપ તો પાછળ બોલાય છે ઈપ. અને લીપ એમાં બોલાય છે ઈપ. તો સ્કીપ, ડ્રીપ અને લીપ. વિટ, હિટ, સીટ. તો વિટ તો ડબલ્યુઆઈટી વિટ, એચઆઈટી હિટ અને એસઆઈટી ઈટ. વીટ તો બોલાય છે ઈટ. હિટ એચઆઈટી ઈટ અને સીટ એસઆઈટી ઈટ. તો હિટ તો ઈટ બોલાય છે. અને સીટ બોલો તો પણ મિત્રો ઈટ બોલાય છે પાછળ. તો વીટ, હિટ અને સીટ રાઇમિંગ વર્ડ્સ છે. લવ, ડવ અને ગ્લવ. તો લવ એલઓવી ઈ લવ, ડીઓવી ઈ ડવ અને જીએલઓવી ઈ ગ્લવ. તો લવ તો પાછળ બોલાય છે અવ. ડીઓવી ડવ એમાં પણ બોલાય છે અવ. અને ગ્લવ જીએલઓવી ગ્લવ તો એમાં પણ બોલાય છે અવ. તો લવ, ગવ, ડવ અને ગ્લવ. રેડ, બેડ અને શેડ. તો જોઈશું કે રેડ, આરઈડી રેડ, બીઈટી બેડ અને એસએઆઈડી શેડ. તો રેડ એડ બોલાય છે પાછળ. બેડ તો બેડ બોલાય છે પાછળ. અને શેડ તો શેડ બોલાય છે પાછળ. તો રેડ, બેડ અને શેડ. હેપી, નેપી, સેપી. HAPPY હેપી, NAPPY નેપી અને SAPPY સેપી. તો શું બોલે છે પાછળ એપી. હેપી તો એપી, નેપી એમાં બોલાય છે એપી અને સેપી એમાં બોલાય છે એપી. વેલ, સેલ, ટેલ. તો વેલ તો WELL વેલ, SELL સેલ અને TELL ટેલ. તો વેલ તો એલ બોલાય છે. સેલ એમાં પણ એલ બોલાય છે. અને ટેલ એમાં પણ એન્ડમાં એલ બોલાય છે. તો હેપી, નેપી અને સેપી,
વેલ, સેલ અને ટેલ. મિત્રો વાંચું છું એટલે તમે સમજી શકતા હશો. હિલ, વિલ, કિલ. HILL હિલ, WILL વિલ અને KILL કિલ. તો હિલ, વિલ અને કિલ. હિલ તો પાછળ ઈલ બોલાય છે, વિલ એમાં પણ પાછળ ઈલ બોલાય છે અને કિલ તો એમાં પણ પાછળ ઈલ બોલાય છે. તો હિલ, વિલ અને કિલ. હાઈડ, ટાઈડ, વાઇડ. હાઈડ તો HIDE હાઈડ, TIDE ટાઈડ અને WIDE વાઇડ. તો હાઈડ એમાં પણ જોઈ શકો ઈડ બોલાય છે, ટાઈડ એમાં પણ પાછળ ઈડ બોલાવી શકાય છે અને વાઇડ એમાં પણ પાછળ ઈડ બોલાય છે. તો હાઈડ, ટાઈડ અને વાઇડ. સિંગ, વિંગ અને કિંગ. SING સિંગ, WING વિંગ અને KING કિંગ. તો સિંગ પાછળ ઇંગ બોલાય છે, વિંગ તો એમાં પણ પાછળ ઇંગ બોલાય છે અને કિંગ એમાં પણ પાછળ ઇંગ બોલાય છે. તો સિંગ, વિંગ અને કિંગ. કાવ, હાવ અને નાવ. તો કાવ, COW કાવ, HOW હાવ અને NOW નાવ. તો કાવ તો પાછળ કાવ તો આવ બોલાય છે, હાવ એમાં પણ તમે જોઈ શકો છો પાછળ આવ બોલાય છે અને નાવ એમાં પણ તમે જોઈ શકો છો પાછળ આવ બોલાય છે. તો કાવ, હાવ અને નાવ. કિક, પીક, લીક. તો KICK કિક, PICK પીક અને LICK લીક. તો તમે જોઈ શકો છો કે કિક પાછળ ઇક બોલાય છે, પીક એમાં પણ પાછળ ઇક બોલાય છે અને લીક તો એમાં પણ પાછળ ઇક બોલાય છે. તો કિક, પીક અને લીક. બેન્ડ, સ્ટેન્ડ અને ગ્રેન્ડ. તો બેન્ડ, BAND બેન્ડ, STAND સ્ટેન્ડ અને GRAND ગ્રેન્ડ. તો એમાં પણ તમે જોઈ શકો બેન્ડ, BAND બેન્ડ તો પાછળ એન્ડ બોલાય છે, સ્ટેન્ડ એમાં પણ એન્ડ બોલાય છે અને ગ્રેન્ડ એમાં પણ એન્ડ બોલાય છે. તો રાઇમિંગ વર્ડ્સ છે. બર્ડ, હિયર્ડ અને સેફર્ડ. પાછળ અર્ડ બોલાય છે, BIRD બર્ડ, HERD હર્ડ અને SHEPHERD તો સેફર્ડ. બર્ડ તો અર્ડ બોલાય છે, હર્ડ તો HERD હર્ડ બોલાય છે અને સેફર્ડ એમાં પણ અર્ડ બોલાય છે. બ્લુ, બ્લુ અને બ્લુ. તો બ્લુ તો પાછળ ઉ બોલાય છે, બ્લુમાં પણ પાછળ ઉ બોલાય છે અને બ્લુમાં પણ પાછળ ઉ બોલાય છે. ગેવ, સેવ અને હેવ. GAVE ગેવ, SAVE સેવ અને HAVE હેવ. તો ગેવ તો પાછળ એવ બોલાય છે, SAVE સેવ એમાં પણ એવ બોલાય છે અને HAVE એવ તો એમાં પણ એવ બોલાય છે. તો ગેવ, સેવ અને હેવ. ચેન્જ, રેન્જ અને સ્ટ્રેન્જ. ચેન્જ, CHANGE ચેન્જ, RANGE રેન્જ અને STRANGE સ્ટ્રેન્જ. ચેન્જ તો પાછળ એન્જ બોલાય છે, રેન્જ, RANGE રેન્જ એમાં પણ એન્જ બોલાય છે અને STRANGE સ્ટ્રેન્જ એમાં પણ એન્જ બોલાય છે. વેલ અને ટેલ. તો વેલ, WELL વેલ, TELL ટેલ. તો વેલ અને ટેલ. વેલ તો પાછળ એલ બોલાય છે, ટેલ તો TELL ટેલ એમાં પણ એલ બોલાય છે. ક્લેશ, ક્રેશ અને સ્મેશ. CLASH ક્લેશ, CRASH ક્રેશ અને SMASH ક્રેશ. તો ક્લેશ તો એસ બોલાય છે, ક્રેશ એમાં પણ એસ બોલાય છે અને સ્મેશ એમાં પણ એસ બોલાય છે. હાઉ, વાવ, નાવ. HOW હાઉ, WOW વાવ અને NOW નાવ. તો હાઉ તો HOW હાઉ તો આવ બોલાય છે, WOW વાવ તો એમાં પણ આવ બોલાય છે અને NOW નાવ તો એમાં પણ આવ બોલાય છે. હાઉ, વાવ, નાવ.
હુક, ટૂક, બુક. SOOK હુક, TOOK ટૂક અને BOOK બુક. તો હુક તો HOOK હુક ઉક બોલાય છે, TOOK ટૂક એમાં પણ ઉક બોલાય છે અને બુક BOOK બુક એમાં પણ ઉક બોલાય છે. તો હુક, બુક અને ટૂક. ક્રેક, ટ્રેક, એટેક. ક્રેક CRACK ક્રેક, TRACK ટ્રેક અને ATTACK એટેક. તો ક્રેક પાછળ એક બોલાય છે, ટ્રેક એમાં પણ પાછળ એક બોલાય છે અને એટેક એમાં પણ પાછળ એક બોલાય છે. તો ક્રેક, ટ્રેક, એટેક. ડેઝ, ડેઝ અને હેઝ. તો ડેઝ DAYS ડેઝ, DAZD ડેઝ અને HAZD એઝ. તો ડેઝ એમાં પણ પાછળ જોઈ શકો છો કે એઝ બોલાય છે. ડેઝ DAZD ડેઝ એમાં પણ એઝ બોલાય છે અને HAZD હેઝ. તો ડેઝ ડેઝ અને હેઝ પાછળ એઝ બોલાય છે. બેર, ફેર અને રેર. BARE બેર, FARE ફેર અને RARE રેર. બેર તો BARE બેર એર બોલાય છે. ફેર FARE ફેર તો ફેર બોલાય છે અને RARE રેર તો રેર બોલાય છે. તો બેર, ફેર અને રેર. સીપ, ટીપ, નીપ. SIP સીપ, TIP ટીપ અને NIP નીપ. તો સીપ SIPE સીપ સીપ બોલાય છે. ટીપ TIP ટીપ તો ઈપ બોલાય છે ને NIP નીપ. તો એમાં પણ ઈપ બોલાય છે. તો સીપ, ટીપ અને નીપ. વેલ, ટેલ, પેલ. વેલ WHALE વેલ, TALE ટેલ અને PALE પેલ. તો તમે જોઈ શકો વેલ તો એલ બોલાય છે, ટેલ એમાં પણ એલ બોલાય છે અને પેલ તો એમાં પણ એલ બોલાય છે. માર્ક, ક્લાર્ક અને સ્ટાર્ક. માર્ક MARK માર્ક, CLARK ક્લાર્ક અને STRK સ્ટાર્ક. તો માર્ક આર્ક બોલાય છે, ક્લાર્ક એમાં પણ આર્ક બોલાય છે અને સ્ટાર્ક એમાં પણ પાછળ આર્ક બોલાય છે. બ્રેસ, લેસ, પેસ. બ્રેસ BRACE બ્રેસ, LACE લેસ અને PACE પેસ. તો બ્રેસ તો એસ બોલાય છે, લેસ એમાં પણ એસ બોલાય છે અને પેસ તો એમાં પણ એસ બોલાય છે. ઉપરનો શબ્દ મિત્રો આપણે જોઈ ચૂક્યા છીએ. તો આગળ જોઈશું મેઇન, પેઇન, સ્ટેઇન. તો MAIN મેઇન, PAIN પેઇન અને STIN સ્ટેઇન. તો મેઇન તો ઇન બોલાય છે, પેઇન તો એમાં પણ ઇન બોલાય છે અને સ્ટેઇન તો એમાં પણ ઇન બોલાય છે. તો મેઇન, પેઇન અને સ્ટેઇન. હોલ, મોલ અને સ્ટોલ. તો HOLE હોલ, MOLE મોલ અને STOLE સ્ટોલ. તો હોલ તો ઓલ બોલાય છે, મોલ એમાં પણ ઓલ બોલાય છે અને સ્ટોલ એમાં પણ ઓલ બોલાય છે. થેન્ક્સ ફોર વોચિંગ મિત્રો. આશા રાખું છું કે તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મિત્રો અમારી ચેનલને આમાં જ જોતા રહેજો. થેન્ક યુ.